જય સ્વામિનારાયણ મિત્રો, આપણે આયોજન અને અંકુશ સૂચિનો સંબંધ ના સ્પષ્ટ ખ્યાલો મેળવતા હોય છે મિત્રો. અગાઉ પણ એની ચર્ચા કરી ગયા છે. આજે એક નવો મુદ્દો લઈને આવ્યા છે મિત્રો, આયોજન અને અંકુશ સૂચિના સંબંધમાં. આયોજન એ અંકુશનો જન્મદાતા છે તેવું કહેવામાં આવે છે મિત્રો. આયોજન અને અંકુશ જોડ્યા બાળકો છે, એક સિક્કાની બે બાજુ છે. આજ નવો મુદ્દો છે મિત્રો, આયોજન એ અંકુશનો જન્મદાતા. બિલકુલ સાચી વાત છે મિત્રો. આયોજનને સફળ બનાવવું હોય તો અંકુશની જરૂર પડે છે, નિયંત્રણની જરૂર પડે છે મિત્રો. કારણ કે આયોજન હંમેશા પરિણામ સાથે સંકળાતું હોય છે મિત્રો. આયોજન ભવિષ્ય સાથે સંકળાયેલું છે અને ભૂતકાળમાં જે નક્કી કરેલું હોય, વર્તમાનમાં જે નક્કી કર્યું હોય, ભવિષ્યમાં સમય પ્રમાણે તેના પરિણામો પ્રાપ્ત કરવા હોય તો અંકુશની જરૂર પડતી હોય. જોઈએ મિત્રો, આપણે મિત્રો આયોજનને કારણે અંકુશનો કાર્યનો જન્મ થાય છે મિત્રો. આયોજનમાં નક્કી થયેલી પ્રવૃત્તિ ઉપર અંકુશ રાખવાનું હોય છે, તેથી આયોજન વગર અંકુશનું કાર્ય અસ્તિત્વમાં આવી શકતું નથી મિત્રો. આ હકીકતને ધ્યાનમાં રાખીને આયોજનને અંકુશના જન્મદાતા તરીકે ઓળખવામાં આવતું હોય છે મિત્રો. સાચી વાત છે મિત્રો. આયોજન અને સંબંધ, અંકુશ વચ્ચેના સંબંધમાં એક બીજો મુદ્દો આવે છે આજે, પરિવર્તનો સામે રક્ષણ આપે છે મિત્રો. મિત્રો પરિવર્તનોની ચર્ચા કરીએ તો પરિવર્તનો બે પ્રકારના હોય, આંતરિક અને બાહ્ય પરિબળો. મિત્રો આંતરિક પરિબળોને આપણે નિયંત્રણમાં લઈ શકાય, પણ બાહ્ય પરિબળોને નિયંત્રણમાં આવી શકતા નથી. કારણ કે બાહ્ય પરિબળો એ હંમેશા તેની સામે આપણે આપણું આયોજન જ નક્કી કરતું હોય છે અને અંકુશ દ્વારા જ એને કંટ્રોલ મેળવી શકતા હોય છે મિત્રો. આંતરિક પરિબળોને આપણે નિયંત્રણ કરી શકતા હોય, જોઈએ તેની ચર્ચા કરીએ મિત્રો. આપણે આયોજનમાં જે કાર્યક્રમ ઘડવામાં આવે છે તેનો અમલ આંતરિક અને બાહ્ય પરિબળ પર આધારિત હોય છે મિત્રો. આંતરિક પરિબળોને નિયંત્રણમાં લઈ શકાય છે, જ્યારે બાહ્ય પરિબળો જેવા કે સરકારની નીતિ, હરીફાઈ, તેજી, મંદી, કામની કાચા માલની અછત, લોકોની અભિરુચિ, ફેશનમાં પરિવર્તન વગેરે માટે અંકુશની જરૂર બનતી હોય છે મિત્રો. બાહ્ય પરિબળો સમજી તે અનુસાર સુધારાલક્ષી પગલાં લઈને આયોજન અનુસાર કાર્ય થાય તે જોવાનું કાર્ય અંકુશનું હોય છે મિત્રો. આમ આયોજન અને અંકુશ પરિવર્તન સામે પણ રક્ષણ પૂરી પાડે છે. બિલકુલ વાત સાચી છે મિત્રો. આયોજન અને અંકુશ, અને અંકુશ હોય ત્યાં આયોજન, અને આયોજન અને અંકુશ પરિવર્તન સામે આપણે રક્ષણ આપે છે. બિલકુલ વાત સાચી છે મિત્રો. મિત્રો આયોજન અને અંકુશ વચ્ચેના સંબંધમાં એક નવો મુદ્દો આજે પાછો, અંકુશ માટે આયોજન એક પૂર્વ શરત છે મિત્રો. સાચી વાત છે, આયોજન હોય ત્યાં અંકુશ હોય છે અને અંકુશ હોય ત્યાં આયોજન પહેલાંથી જ હોય છે. કારણ કે આયોજન માટે જ અંકુશની જરૂર પડે છે, પરિણામો પ્રાપ્ત કરવા માટે જ અંકુશની જરૂર પડે છે મિત્રો. માટે આ વિધાન બિલકુલ સાચું છે, અંકુશ માટે આયોજન એ પૂર્વ શરત છે મિત્રો. ચાલો એનો ખ્યાલ મેળવી લઈએ મિત્રો. ધંધાકીય એકમના ધ્યેય સિદ્ધ કરવા માટે યોજનાઓ ઘડવાનું કાર્ય આયોજન કરતું હોય છે મિત્રો. યોજનાઓ મુજબ પ્રવૃત્તિ થાય છે કે નહીં તે જોવાનું કાર્ય અંકુશ દ્વારા થતું હોય છે મિત્રો. અંકુશના કાર્યમાં આયોજનના ધોરણો સાથે કામગીરીના પરિણામને સરખાવવામાં આવતું હોય છે અને વિચારોને જણાવતા સુધારાલક્ષી પગલાં લેવામાં આવતું હોય છે મિત્રો. આમ અંકુશના કાર્ય માટે આયોજન એ જરૂરી અને પૂર્વશરત કહેવામાં આવતું હોય છે મિત્રો. જય સ્વામિનારાયણ મિત્રો.